ક્યારે એવું લાગ્યું છે કે સમય એક નદીની જેમ વહી રહ્યો છે અને આપણે બસ કિનારે સ્થિર ઊભા રહી ગયા છીએ? આપણી આસપાસ બધું જ કેટલી ઝડપથી બદલાઈ રહ્યું છે, માહિતી, તકો, અપેક્ષાઓ. પણ આ બધી દોડધામની વચ્ચે જાણે આપણી અંદરની ઊર્જાનું ઝરણું જ સુકાઈ ગયું હોય એવું નથી લાગતું? એક એવો થાક જે 8-8 કલાકની ઊંઘ પછી પણ નથી ઉતરતો. તો ચાલો આજે આપણે એ જ ઊંડા રહસ્યને ખોલીએ અને સમજીએ કે આપણી આ બધી ઊર્જા આખરે જાય છે ક્યાં? જો, જીવનનો એક સીધો સાદો નિયમ છે વિકાસ. એક બીજમાંથી વૃક્ષ બને છે, એક બાળક મોટું થાય છે, આ બધું જ વિકાસ છે. અને જ્યારે આ વિકાસ અટકી જાય છે ત્યારે જીવન પણ જાણે થંભી જાય છે. આપણા જીવનમાં પણ બસ બે જ અવસ્થાઓ છે, કાં તો આપણે આગળ વધી રહ્યા છીએ અથવા તો આપણે ધીમે ધીમે પાછળ ધકેલાઈ રહ્યા છીએ. સ્થિર રહેવાનો તો કોઈ વિકલ્પ જ નથી. પણ અસલી સવાલ તો એ છે કે જ્યારે આગળ વધવાની, વિકાસ કરવાની ઈચ્છા તો ખૂબ હોય, પણ એના માટે જરૂરી શક્તિ જ અંદરથી ન આવે ત્યારે શું કરવું? જ્યારે સપનાઓ આકાશને આંબતા હોય પણ શરીર અને મન જમીન પરથી ઉઠવા માટે જ તૈયાર ન હોય ત્યારે કેવું લાગે? આ એ જ લાગણી છે જેની સાથે આજે લાખો લોકો એક મૌન સંઘર્ષ કરી રહ્યા છે. અનેક વાત સમજી લો, આ કોઈ વ્યક્તિગત નિષ્ફળતા નથી. આ તો એક મૌન રોગચાળો છે જેણે આપણી આખી પેઢીને પોતાની પકડમાં લઈ લીધી છે. ચાલો આ થાકના રોગચાળાને જરા નજીકથી ઓળખીએ. આ લક્ષણો કદાચ તમને બહુ જાણીતા લાગશે, ખરું ને? રાત્રે પૂરતી ઊંઘ લીધા પછી પણ સવારે થાકેલા ઉઠવું, મહત્વના કામો માટે ઊર્જાનો સતત અભાવ અનુભવવો, કામ કે અભ્યાસ કરતી વખતે મગજમાં જાણે ધુમ્મસ છવાયેલું રહે, અને એ સતત લાગણી કે આખી દુનિયા આગળ વધી રહી છે અને આપણે ક્યાંક પાછળ રહી ગયા છીએ. અને આ ખાલી કોઈ લાગણી નથી, આ કડવી વાસ્તવિકતા છે જે આંકડાઓમાં દેખાય છે. એક સર્વે પ્રમાણે 78% ભારતીય કર્મચારીઓ બર્નઆઉટનો શિકાર છે. વિચાર તો કરો, 78%! આ આંકડો પોતે જ કહે છે કે આ સમસ્યા કેટલી ગંભીર અને વ્યાપક બની ચૂકી છે. તો આખરે આનું કારણ શું છે? જવાબ કોઈ જાદુઈ ગોળીમાં નથી, પણ આપણા જ મગજના પ્રાચીન વિજ્ઞાનમાં છુપાયેલો છે. જો આપણે આ થાકના મૂળને જ સમજી લઈએ તો તેને જડમૂળથી ઉખાડી શકીએ છીએ. તો ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સૌથી પહેલાં તો એક વાત મગજમાં બરાબર બેસાડી દઈએ. થાક એ શારીરિક નહીં પણ એક માનસિક અવસ્થા છે. એ શરીરમાં ઊર્જાની કમી નથી, પણ આપણા મગજ દ્વારા પેદા કરવામાં આવેલો એક સંકેત છે. આપણું મગજ એક શક્તિશાળી કમાન્ડર જેવું છે. જો એણે નક્કી કરી લીધું કે આપણે થાકેલા છીએ તો ભલે શરીરમાં ગમે તેટલી શક્તિ કેમ ન હોય, આપણે થાક જ અનુભવીશું. આ સમજવા માટે ચાલો લાખો વર્ષો પાછળ જઈએ. કલ્પના કરો આપણા પૂર્વજોના સમયની. એ વખતે ખોરાક અને સંસાધનોની ખૂબ જ અછત હતી. હવે આપણું મગજ શરીરની કુલ ઊર્જાનો 20% હિસ્સો વાપરે છે. એટલે એ સમયે ઊર્જા બચાવવી ખૂબ જ જરૂરી હતી. બસ આ જ જરૂરિયાતમાંથી થાકની લાગણી જન્મી. મગજે એક એવી સિસ્ટમ બનાવી જે બિનજરૂરી કામો માટે આપણને થકાવી દે, જેથી ઊર્જાનો બચાવ થઈ શકે. આપણું મગજ ખબર છે, એક અકાઉન્ટન્ટની જેમ કામ કરે છે. દરેક કામ કરતા પહેલાં એ મનમાં ને મનમાં એક ગણતરી કરે છે, જેને આપણે કિંમત લાભ વિશ્લેષણ કહી શકીએ. એ દરેક કામને એક ત્રાજવામાં તોલે છે કે ભાઈ આ કામમાં કેટલી ઊર્જા જશે અને એની સામે મને કેટલો સંતોષ કે પુરસ્કાર મળશે. અને આ જ પ્રાચીન સિસ્ટમ જેણે એક સમયે આપણને જીવતા રાખ્યા હતા, એ જ આજે આ આધુનિક દુનિયામાં આપણા માટે એક ફંદો બની ગઈ છે. એક એવી જાળ જે આપણી બધી ઊર્જાને ધીમે ધીમે ચૂસી રહી છે. આખી રમત ડોપામાઇનની છે. ડોપામાઇન શું છે? એ મગજનું ચલણ છે, આપણી પ્રેરણાની મુદ્રા. જ્યારે આપણે કોઈ એવું કામ કરીએ છીએ જે મગજને ગમે, ત્યારે એ ડોપામાઇન રિલીઝ કરીને આપણને ઇનામ આપે છે. અને મગજનો એક જ ધ્યેય છે, ઓછામાં ઓછી મહેનતે વધુમાં વધુ ડોપામાઇન કેવી રીતે મળે. હવે આધુનિક જીવન આપણી સામે રોજ બે રસ્તા મૂકે છે. એક તરફ છે રચનાત્મક કામો, અભ્યાસ કરવો, કસરત કરવી, કોઈ નવી આવડત શીખવી. આ બધામાં મહેનત વધુ છે અને ડોપામાઇનનો જે પુરસ્કાર છે એ મોડો અને ઓછો મળે છે, પણ એ લાંબા ગાળાની ખુશી આપે છે. અને બીજી તરફ છે સહેલા વિકલ્પો, સોશિયલ મીડિયા, જંક ફૂડ, વેબ સિરીઝ. આમાં મહેનત લગભગ શૂન્ય છે અને ડોપામાઇનનો ધોધ તરત જ વહેવા માંડે છે, પણ એ માત્ર ક્ષણિક આનંદ આપે છે.
હવે જ્યારે મગજને આ સહેલાઈથી મળતા વધુ પડતા ડોપામાઇનની લત લાગી જાય છે ત્યારે તે ડોપામાઇન ડિસેન્સિટાઇઝેશનનો શિકાર બને છે. પરિણામ, જે મહત્વપૂર્ણ અને અર્થપૂર્ણ કામો છે એ આપણને કંટાળાજનક અને થકવી નાખનારા લાગવા માંડે છે. મગજ જાણે કહે છે, જ્યારે સોનાનો સિક્કો મફતમાં મળતો હોય તો હીરા માટે ખોદકામ કોણ કરે? એટલે આ લડાઈ બહારની દુનિયા સાથે નથી, પણ આપણા પોતાના મગજની અંદર જ ચાલી રહી છે. ચાલો આ યુદ્ધના બે યોદ્ધાઓને મળીએ, જે આપણી અંદર જ વસે છે અને સતત લડતા રહે છે. એક બાજુ છે આપણું લિમ્બિક સિસ્ટમ, એટલે કે પ્રાણી મગજ. તે લાખો વર્ષો જૂનું અને આવેગશીલ છે. એને બસ મજા જોઈએ છે, અને એ પણ તરત જ. બીજી બાજુ છે આપણું પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ, એટલે કે માનવ મગજ. તે વિકસિત અને તાર્કિક છે. તે લાંબા ગાળાના ભવિષ્યનું વિચારે છે. પણ સમસ્યા એ છે કે આ પ્રાણી મગજ ડિફોલ્ટ રૂપે વધુ શક્તિશાળી છે, જ્યારે માનવ મગજને જગાડવા માટે સભાનપણે પ્રયત્નો કરવા પડે છે. ન્યુરોસાયન્સનો એક સોનેરી નિયમ છે: જે ન્યુરોન્સ એકસાથે સક્રિય થાય છે તે એકસાથે જોડાય છે. એનો સીધો અર્થ એ છે કે જ્યારે પણ આપણે સહેલો રસ્તો પસંદ કરીએ છીએ ત્યારે આપણે આપણા મગજમાં એ આવેગશીલ માર્ગને વધુ મજબૂત બનાવીએ છીએ. આપણી દરેક નાની નાની પસંદગી આપણા મગજને ફરીથી વાયર કરી રહી છે. તો સવાલ એ છે કે શું આપણે આ ફંદામાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકીએ? જવાબ છે હા, બિલકુલ નીકળી શકીએ. આ લડાઈ જીતવાનો અને આપણી છીનવાયેલી ઊર્જા પાછી મેળવવાનો એક સ્પષ્ટ માર્ગ છે. અને આ કોઈ કામચલાઉ ટિપ્સ નથી, પણ જીવન પર ફરીથી નિયંત્રણ મેળવવાની એક યાત્રા છે. આનો ઉકેલ એક સુંદર અને સરળ સૂત્રમાં સમાયેલો છે: સાચી માનસિકતા વત્તા યોગ્ય ક્રિયાઓ બરાબર એક નવી ઊર્જાવાન જીવનશૈલી. માનસિકતા આપણી ક્રિયાને દિશા આપે છે, અને આપણી ક્રિયા આપણી માનસિકતાને મજબૂત કરે છે. આ બંને એકબીજા વગર અધૂરા છે. તો આ યાત્રા શરૂ ક્યાંથી કરવી? એના માટે 3 મુખ્ય પગથિયાં છે. પહેલું, તમારો હેતુ શોધો અને આજીવન વિકાસ માટે પ્રતિબદ્ધ થાઓ. બીજું, એક સ્પષ્ટ યોજના બનાવો. તમારા કરિયર, સ્વાસ્થ્ય અને શીખવા માટેના લક્ષ્યો નક્કી કરો. અને ત્રીજું, ખરાબ આદતોને સારી આદતોથી બદલો. સભાનપણે સહેલા વિક્ષેપોને બદલે રચનાત્મક કાર્યો પસંદ કરો. આપણે હંમેશા એક ભૂલ કરીએ છીએ. આપણે માનીએ છીએ કે પહેલાં પ્રેરણા આવશે અને પછી આપણે કામ કરીશું. પણ સત્ય એનાથી બરાબર ઉલટું છે. ક્રિયા પ્રેરણાને જન્મ આપે છે, પ્રેરણા ક્રિયાને નહીં. બસ પહેલું પગલું ભરો, પ્રેરણા આપોઆપ પાછળ આવશે. તો ચાલો હવે વાત કરીએ એવા કેટલાક સાધનોની જે તમારા માનવ મગજને વધુ તાકાતવર બનાવશે. સવારની કસરત જેવી પેલર હેબિટ્સથી દિવસની સકારાત્મક શરૂઆત કરો. પૌષ્ટિક આહાર લો, જેથી જંક ફૂડમાંથી મળતા સસ્તા ડોપામાઇનથી બચી શકાય. ધ્યાન અને યોગ દ્વારા ધીરજ કેળવો. જર્નલિંગ દ્વારા પોતાની જાતને ઊંડાણપૂર્વક સમજો. અને સૌથી અગત્યનું, એવા લોકોની સંગતમાં રહો જે તમારા વિકાસને પ્રોત્સાહન આપે. તો આ બધું સમજ્યા પછી હવે સવાલ એ નથી કે આપણને થાક કેમ લાગે છે. અસલી સવાલ એ છે કે શું આપણે આ થાકને હરાવીને ફરીથી વિકાસના રસ્તા પર ચાલવા માટે તૈયાર છીએ? નિર્ણય આપણો છે અને શક્તિ આપણી અંદર જ છે. જો તમને આ પ્રકારના ઊંડાણભર્યા વિશ્લેષણ ગમતા હોય તો અમારી ગુજરાતી ઓડિયો બુક્સ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.